हे कृष्ण की ज्योति अलौकिक तीनों लोक में छाई रही है। भक्ति विवश एक प्रेम पुजारी फिर भी दीप जलाए रही है। कृष्ण को गोकुल से राधे को। सुप्रभात, नमस्कार विद्यार्थी मित्रों, धोरण 9 विषय संस्कृत अने एने अंदर ग्रामर नो टॉपिक आपणे आजे जोईशुं। धोरण 9 मां ग्रामर नो सविशेष महत्व छे। धोरण 8 थी तमे ग्रामर नो थोड़ोक अभ्यास कर्यो हशे। अहीं धोरण 9 नी अंदर तमारे जे काल से टेन्स ये तमारे त्रण टेन्स भणवाना छे, वर्तमान काल, हस्तनभूत काल अने सामान्य भविष्य काल। बीजा तमारे नामना रूपो एटले के राम अकारान पुलिंग, शाला अकारान स्त्रीलिंग, मुनि इकारान पुलिंग, नदी इकारान स्त्रीलिंग, भानु उकारान पुलिंग, धेनु उकारान स्त्रीलिंग वगैरेनो अभ्यास करवानो छे। एटले हवे ज्यारे आपणे व्याकरणनो टॉपिक अहींया जोईए छीए त्यारे तमारे सविशेष ध्यान राखवू पड़शे। अने व्याकरण एकवार तमने आवडी गया पछी एनो अनुवाद सरळताथी तमे करी शकशो। आजे आपणे धोरण 9 एमां विभक्ति चक्र नामनो जे टॉपिक छे एनो अभ्यास करीशुं। तो विभक्ति चक्र, विभक्ति संस्कृत में कुल प्रथमा द्वितीय तृतीय चतुर्थी पंचमी षष्ठी सप्तमी अने संबोधन साथे कुल 8 विभक्ति थाय छे। दरेक विभक्तिनो नाम छे अने दरेक विभक्तिनो गुजराती प्रत्यय छे। एटले सौ प्रथम तमारे आ जे विभक्ति चक्रनो कोठो अहीं आपेलो छे ए तमारे तैयार करवो पड़शे। एना आधारे पछी रामना रूपो ए तमारे तैयार करवा पड़शे अने एनું ભાષાંતર એ તમને આ વિભક્તિ ચક્રનો જે કોઠો આપેલો છે એના આધારે આવડશે। તો વિભક્તિ ચક્રમાં જોઈએ તો વિભક્તિ, એનું નામ અને એનો ગુજરાતી પ્રત્યય, તમારે જેટલું યાદ રાખવાનું છે એટલી બાબત જ આપણે વ્યાકરણમાં જોઈશું। તો વિભક્તિ, નામ, ગુજરાતી પ્રત્યય। પ્રથમા વિભક્તિ છે જેનું નામ છે કર્તા। કોઈ પણ વાક્યમાં ક્રિયાનો કર્તા એ પ્રથમા વિભક્તિમાં આવે છે, એનો પ્રત્યય છે એ। દ્વિતીય વિભક્તિ છે કર્મ, એનો ગુજરાતી પ્રત્યય છે ને। કોઈ પણ વાક્યમાં મિનિમમ 2 બાબતો હોય ત્યારે વાક્ય બનતું હોય છે, કર્તા અને કર્મ। આમ તો વાક્ય બનવા માટે કર્તા, કર્મ અને ક્રિયાપદ આ 3 બાબતો જરૂરી છે, પરંતુ ક્રિયાપદ ન હોય તો પણ વાક્ય બનતું હોય છે। જેમ કે રામઃ ગચ્છતિ, રામ જાય છે, તો અહીંયા ક્રિયાપદ છે ગચ્છતિ જવું, પરંતુ રામઃ વનમ ગચ્છતિ, રામ વનમાં જાય છે, એટલે કર્મ ન હોય અને કર્તા અને ક્રિયાપદ હોય તો પણ વાક્ય બને રામઃ ગચ્છતિ, રામ જાય છે। એટલે 2 જ બાબતો છે, કર્તા અને ક્રિયાપદ। રામઃ વનમ ગચ્છતિ, રામ વનમાં જાય છે, તો વનમ શબ્દ કર્મ છે, એટલે દ્વિતીય વિભક્તિ કર્મ, એનો પ્રત્યય ને। તૃતીય વિભક્તિ કરણ, એનો પ્રત્યય છે થી વડે,
चतुर्थी संप्रदान ने माटे, पंचमी अपादान ना माठी ऊपर थी, षष्ठी संबंध नो नी नू ना, सप्तमी अधिकरण मा ऊपर अने संबोधन तो संबोधन अने नो प्रत्यय हे। तो आ बाबत तमारे तैयार करवी पड़शे, आखो विभक्ति चक्रनो कोठो। पुनः जीवो विभक्ति चक्रमा प्रथमा कर्ता प्रत्यय ए, द्वितीय कर्म ने तृतीय करण थी वडे, चतुर्थी संप्रदान ने माटे, पंचमी अपादान नामाथी ऊपर थी, षष्ठी सबन नो नी नू ना, सप्तमी अधिकरण मा ऊपर अने संबोधन। तो आज विभक्ति चक्र छे एनो कोठो तमारे तैयार करो पड़शे। एमा तमारे आटलू ज याद राखवानुं छे, कर्ता विभक्तिनो नाम तो कर्ता, कर्म करण संप्रदान अपादान संबंध अधिकरण अने संबोधन। प्रथमा द्वितीय तृतीय चतुर्थी पंचमी षष्ठी सप्तमी अने संबोधन, पछी एनो गुजराती प्रत्यय आ तमारे याद राखवाना छे। प्रथमा ए कर्म, प्रथमा करता ए कर्म ने, करण थी वडे, संप्रदान ने माटे, अपादान नामाथी ऊपर थी, सबन नो नी नू ना, अधिकरण मा ऊपर अने संबोधन। हवे आने आधारे आपणे रामह अकारांत पुल्लिंगना रूपो तैयार करवाना छे, बराबर। ए रूपो आने आधारे तैयार थशे, तो आपणे राम अकारांत पुल्लिंगना रूपो जोईए। रामह अकारांत पुल्लिंगना रूपो, जेने टूंकमां रामना रूपो तरीके ओळखवामां आवे छे। हवे अहींया एकवचन, द्विवचन अने बहुवचन, હવે આ જે વિભક્તિ છે પ્રથમા દ્વિતીય તૃતીય એ પ્રમાણે જ આના રૂપો થશે। એટલે તમારે અહીંયા ધ્યાન રાખવાનું, હું અહીંયા આ લખતો નથી, એની સામે લખું છું। એક વચનમાં થશે રામહ રામવ રામાહા, આ પ્રથમા વિભક્તિ એક વચન રામહ, આ બે જે ટપકા છે એને સંસ્કૃત ભાષામાં વિસર્ગ કહેવામાં આવે છે। યાદ રાખજો, તમે નોંધ પણ કરી લેજો, આ બે જે ટપકા છે એને વિસર્ગ કહેવામાં આવે છે, અને એનું ઉચ્ચારણ હ એવું થાય છે। એટલે મૂળ શબ્દ જો આ ટપકા ન લગાવીએ તો મૂળ શબ્દ થાય રામ, અને વિસર્ગ લાગેલો છે એટલે એનું ઉચ્ચારણ થશે રામહ રામવ રામાહા। અહીંયા કાનો છે એટલે આ બોલાય એટલે રામાહા, આ પ્રથમા વિભક્તિ થઈ રામહ રામવ રામાહા। હવે આપણે એનો ગુજરાતી અર્થ પણ સાથે સાથે જોતા જઈશું। તો રામહ એક વચન એટલે એક રામ, દ્વિવચન રામવ બે રામ, અને રામાહા રામો। દ્વિતીયા રામમ રામવ રામાન રામમ। હવે દ્વિતીય વિભક્તિ એનું નામ છે કર્મ, અને એનો ગુજરાતી પ્રત્યય છે ને, એટલે અહીંયા થશે રામને એક રામને, બે રામને રામવ, બે રામને અને રામાન રામવને। બહુ સરળ છે, જો તમને આ તૈયાર થઈ ગયું તો રામને બે રામને
रामोने। पछी तृतीय विभक्ति रामेण रामाभ्याम रामैहि। रामेण रामना रूपोमां अण थाय छे, बाकीना बधा ज रूपोमां न थाय छे। जेम के जन शब्द होय तो एनु थाय जनेन जनाभ्याम जनैहि, એટલે રામના રૂપોમાં નની જગ્યાએ અણ થાય છે। રામેણ એટલે તૃતીય વિભક્તિ કરણ થી વડે, એટલે રામથી, રામાભ્યામ બે રામથી, અને રામૈહી રામોથી, તો તૃતીય વિભક્તિ। ચતુર્થી રામાય રામાભ્યામ રામેભ્યઃ। ચતુર્થી વિભક્તિ સંપ્રદાન ને માટે, એટલે રામાય રામને માટે, રામાભ્યામ બે રામને માટે, રામેભ્યઃ રામોને માટે। પંચમી રામાત રામાભ્યામ રામેભ્યઃ। રામાત પંચમી, એનું નામ છે અપાદાન, નામાંથી ઉપરથી, એટલે રામાત રામમાંથી, રામાભ્યામ બે રામમાંથી, અને રામેભ્યઃ રામોમાંથી। ષષ્ઠી રામસ્ય રામયોઃ રામાણામ। જેમ તૃતીય એક વચનમાં અણ લાગતો હતો, એમ ષષ્ઠી બહુવચનમાં પણ અણ લાગશે, બાકીના રૂપોમાં ન લાગશે। જેમ કે જન હોય તો જનસ્ય જનયોઃ જનાનામ, અહીંયા થશે રામસ્ય રામયોઃ રામાણામ। હવે ષષ્ઠી વિભક્તિ જેનું નામ છે સંબંધ, જેનો પ્રત્યય છે નો ની નું ના, એટલે રામસ્ય રામનું, રામયોઃ બે રામનું, અને રામાણામ રામોનું। પછી સપ્તમી રામે રામયોઃ રામેશુ। સપ્તમી અધિકરણ જેનો પ્રત્યય છે માં, એટલે રામે રામમાં, રામયોઃ બે રામમાં, અને રામોમાં, અને સંબોધન એમાં હે લાગશે। અહીંયા આપણે લખીએ છીએ સંબોધન હે રામ, હે રામવ, હે રામાહા, એટલે સંબોધન એ પ્રથમાની જેમ થશે, હે રામ હે રામવ હે રામાહા, એટલે હે રામ, હે બે રામ, હે રામવ। તો આ પ્રમાણે રામના રૂપો તમારે તૈયાર કરવાના છે, અને એનો ગુજરાતી જે અર્થ છે એ ગુજરાતી અર્થ માટે તમારે આ વિભક્તિ ચક્ર તૈયાર કરવો પડે। વિભક્તિ ચક્રને આધારે જ ગુજરાતી તમે તૈયાર કરી શકો। એટલે પુનઃ આ રામના રૂપો એકવચન, દ્વિવચન અને બહુવચન, અહીંયા પ્રથમા એ આપણે લખ્યું નથી, તમારે સમજી લેવાનું પ્રથમા દ્વિતીય તૃતીય ચતુર્થી પંચમી ષષ્ઠી સપ્તમી અને સંબંધ। હવે આનું ઉચ્ચારણ કેવી રીતના થાય છે વિદ્યાર્થી મિત્રો, આ બરાબર તમે ધ્યાનથી સાંભળી અને તૈયાર કરવામાં જો ઉચ્ચારણ નહીં આવડે તો તમે તૈયાર કરી શકશો। તો ધ્યાન આપો, હવે રામના રૂપોનું ઉચ્ચારણ કેવી રીતના થાય છે, એટલે આઠ વિભક્તિ ત્રણ રૂપો, એટલે આઠ તારીખ ચોવીસ રામના રૂપો તમારે તૈયાર કરવાના થાય છે। મતલબ કે રામનું રૂપ તૈયાર કરવા માટે તમારે ચોવીસ વાર નામ લેવું પડે, અને બિલકુલ સરળ છે એકવાર આવડી ગયા પછી, બરાબર। આપણે પુનઃ જોઈએ રામ અકારાંત પુલિંગના રૂપો, પ્રથમા રામઃ
रामौ रामाः, द्वितीया रामम रामौ रामान, तृतीया रामेण रामाभ्याम रामैः, चतुर्थी रामाय रामाभ्याम रामेभ्यः, पंचमी रामात रामाभ्याम रामेभ्यः, षष्ठी रामस्य रामयोः रामाणाम, सप्तमी रामे रामयोः रामेषु। संबोधन हे राम हे रामौ हे रामाः। हवे एनो अनुवादनी आपणे वात करिए तो आ कोठो तमने तैयार होय आ प्रत्यय तमारे अहीं लगावाना के राम हतो एक राम, राम बे राम रामो, राम ने बे राम ने रामो ने, राम थी बे राम थी रामो थी, राम माटे बे राम माटे रामो माटे, राम माथी बे राम माथी रामो माथी, रामनु बे रामनु रामोनु, राममा बे राममा रामोमो, हे राम हे बे राम हे रामो। तो आ राम अकारांत पुलिंगना रूपो। हवे आ रामना रूपो तमने कंठस्थ थई गया पछी अकारांत पुलिंग वाला जेटला पण रूपो होय जेम के जनह, तो अहीं ननी अंदर शू छे अ, एटले एने पण कहेवाय अकारांत पुलिंग। देशह ए तो अहीं पण शू छे अ, एटले अकारांत पुलिंग। जनह देशह अथवा तो जेटला पण अकारांत पुलिंगना रूपो होय ए बधा ज रूपो आनी जेम थाय, जेम के आपणे जनहना जोईए अहीं अने अहीं बे जग्याए बदलाशे। जनह जनौ जनाहा, जन्म जनौ जनान, जनेन जनाभ्याम जनैहि, जनाय जनाभ्याम जनेभ्यः, जनात जनाभ्याम जनेभ्यः, जनस्य जनयोः जनानां, जने जनयोः जनेषु, हे जन हे जनौ हे जनाः। એટલે કોઈ પણ રૂપ તમે લખી શકો અને એનો ગુજરાતી અર્થ થાય જન એટલે માણસ। તો અહીંયા માણસ બે માણસો માણસો, માણસને બે માણસને માણસોને, માણસથી બે માણસથી માણસોથી, માણસ માટે બે માણસ માટે માણસો માટે, માણસમાંથી બે માણસમાંથી માણસોમાંથી, માણસનું બે માણસનું માણસોનું, માણસમાં બે માણસમાં માણસોમાં, હે માણસ હે બે માણસ હે બે માણસ હે માણસો। તો આ પ્રમાણે કોઈ પણ રૂપ તમે તૈયાર કરી શકો। તો આપણે બે વસ્તુ અહીંયા જોઈ, એક વિભક્તિ ચક્ર બહુ જ ઇમ્પોર્ટન્ટ હતો અને એના આધારે તમારે તૈયાર કરવાના હતા રામ અકારાંત પુલિંગના રૂપો। અહીંયા મેં લખ્યા છે, તમારે ટેક્સ્ટબુકમાં જનના રૂપો આપેલા હશે, જનના રૂપોમાં બે જ બાબત યાદ રાખવાની, અહીંયા ન હશે ત્યાં તમારે રામના રૂપોમાં અણ કરવાનો અને અહીંયા પણ અણ કરવાનો અને નીચે ગુજરાતી લખવાનું રહેશે। તો આ વસ્તુ તમારે તમારી નોટબુકમાં લખવાની અને આ રામના રૂપો તમારે કંઠસ્થ કરવાના રહેશે। હવે આપણે વર્તમાન કાળ પરસ્મય અને આત્માને પ્રત્યયો જોઈશું। ઓકે okay।